હાય એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા ગુજરાતી વ્લોગમાં. તો આજના વ્લોગમાં અમે જઈ રહ્યા છીએ દમણથી વાપી અને વાપીથી ગાંધીનગર વંદે ભારત ટ્રેનમાં. તો દમણથી વાપી અમે લોકો રિક્ષામાં ગયા હતા અને અત્યારે વાપી રેલવે સ્ટેશને અમે પહોંચી ગયા છે. અને આજે હું તમને વંદે ભારત ટ્રેનનો વાપીથી ગાંધીનગર સુધીનો અનુભવ કરાવીશ. તો તમે જોઈ શકો છો કે સવારના અમે વહેલા 7:30 પહોંચી ગયા હતા વાપી રેલવે સ્ટેશને, કારણ કે મુંબઈથી ટ્રેન 8 વાગે વાપી આવવાની હતી. મુંબઈથી વહેલા ઉપડી અને 8 વાગે વાપી આવવાની હતી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન. તો અમારે વહેલાં પહોંચવું જરૂરી હતું, તો અમે વહેલાં પહોંચી ગયા હતા. અને તમે જોઈ શકો છો વાપી રેલવે સ્ટેશનનો નજારો. એકચ્યુઅલી હું પણ બહુ જ ટાઈમે આવી રીતના રેલવે સ્ટેશનનું દ્રશ્ય જોઈ રહી છું, નજારો જોઈ રહી છું, કારણ કે બહુ રેલવે સ્ટેશન ટ્રેનમાં બહુ બેસવાનું, ચીકુ મીકુ આવ્યા પછી, બંને દીકરીઓને આવ્યા પછી એટલું બધું નથી બેઠા જેટલું ગાડીમાં બેઠા છીએ. તો રેલવે સ્ટેશનનો નજારો જોઈને મને પણ મજા આવતી હતી, નવાઈ લાગતી હતી. લોકો સવારમાં પોતપોતાની જોબમાં જતા હતા, બધા પોતપોતાના કામમાં વ્યસ્ત હોય એવું લાગતું હતું. અને અલગ અલગ જે ટ્રેન પ્લેટફોર્મ પર આવતી હતી એને હું કેમેરામાં કંડારવાની કોશિશ કરી રહી હતી. સવારમાં એકદમ ઠંડકવાળું વાતાવરણ પણ હતું અને ચીકુ મીકુની પણ જે ઊંઘ છે ઉડી ગઈ હતી, કારણ કે અમે દમણથી રિક્ષામાં આવ્યા હતા વાપી. સવારે એટલું સાધન મળે એવું ન હતું. આ રેલવે સ્ટેશનમાં જ એક બોર્ડ હતું, એ મેં એનું લઈ લીધું છે વ્યૂ. અને હા, તો વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન આવવાની તૈયારીમાં જ છે અને હું દૂરથી વિડીયો લેવાની છું, જેથી તમને પ્રોપર આઈડિયા આવે. કારણ કે મેં પહેલાં પણ ગાંધીનગરથી વાપીનો વ્લોગ બનાવ્યો હતો, તેમાં હું લઈ નથી શકી. હવે તમે જોઈ લો ફટાફટ. મેં આટલું આ રીતના દૂરથી વંદે ભારત ટ્રેન જ્યારે આવે છે ત્યારે એનો લુક લાગતો હોય છે. અને આખું લઈ અને ત્યારબાદ પછી કેમેરો સ્ટોપ કરી અને હું વંદે ભારત ટ્રેનમાં ચઢી હતી. હવે મારી ટ્રેન વાપીથી ઉપડી ગઈ છે, તમે જોઈ શકો છો. અમે લોકો અમારી સીટમાં બેસી ગયા છે. વંદે ભારત ટ્રેનમાં મેં પહેલાં વ્લોગમાં પણ જણાવ્યું હતું એ પ્રમાણે 2 ટાઈપની સીટ હોય છે, એક તો એસી ચેરકાર અને એક એક્ઝિક્યુટિવ એસી ચેરકાર. તો અમે ચેરકાર લીધી હતી, તો બેસી ગયા. અમે લોકો સાથે જ હતા. 3 સીટ અમારી હતી અને બાજુમાં નિલેશની સીટ હતી. 3 સીટમાં મારી, ચીકુ મીકુની અને બાજુમાં નિલેશની સીટ હતી. આ વખતે અમે થોડો નાસ્તો લીધો છે, કારણ કે ગઈ વખતે જ્યારે અમે ગાંધીનગરથી વાપી વંદે ભારત સુપરફાસ્ટમાં આવ્યા હતા ત્યારે ઉતાવળમાં કોઈ પણ નાસ્તો નહોતો લીધો, અને આ વખતે તો થોડું અમે અમારી સાથે રાખ્યું છે. અમને એક ટાઈમ્સ ઓફ ઇન્ડિયા પેપર મળી ગયું છે, ન્યૂઝપેપર વાંચવા માટે મળી ગયું છે. એક પાણીની બોટલ મળી ગઈ છે. અમારો સામાન ઉપર અમે જગ્યા કરીને મૂકી દીધું છે. એકચ્યુઅલી બોમ્બેથી જે બધા પેસેન્જર હતા એમનો પણ સામાન એટલો વધારે હતો કે અમારો સામાન મૂકવાની જગ્યા ન હતી, છતાં પણ સેટિંગ કરી અને મૂકી દીધો. અને હવે તમે જોઈ શકો છો, હું તમને ટ્રેનની વિન્ડોમાંથી જ એક લુક બતાવી રહી છું. મને તો વંદે ભારત ટ્રેનમાં વિન્ડો સીટમાં મારી મુસાફરી ક્યાં ગઈ એ મને ખબર નથી. જ્યારે અમે વાપી આવ્યા હતા ગાંધીનગરથી વાપી, ત્યારે પણ હું વિન્ડો સીટમાં બેઠી હતી અને મને સાચે મજા આવી હતી. કારણ કે તમે ટ્રેનમાં જાઓ એટલે તમને બધા ઝાડ જોવા મળે, ટ્રીઝ જોવા મળે, ખુલ્લું આકાશ જોવા મળે, તો એ બધું મજા આવતી હોય છે એમ. અને ગાડીમાંથી એ સીન જેટલું નાનું દેખાય, ટ્રેનમાંથી એટલું મોટું દેખાતું હોય છે. તો તમે જોઈ શકો છો કે આ જે નદી છે એમાં આકાશનું પડછાયો કેવો પડે છે એમ, તો સરસ ચિત્ર ઊભું થાય છે. જે લોકોને નેચર ગમતું હોય, કુદરતી પ્રકૃતિ ગમતી હોય, એને તો આવી રીતના વિન્ડો સીટ પર બહાર જોવાનું પસંદ આવતું જ હોય છે. કારણ કે મને એવું લાગે છે કે પ્રકૃતિ તમને જે અનેરી શાંતિ આપે છે તે કોઈ પણ ના આપી શકે, કોઈ પણ જગ્યા ના આપી શકે, કોઈ હાઈફાઈ હોટલ ના આપી શકે. પ્રકૃતિની જેટલી નજીક તમે જશો એટલી તમને શાંતિ મળશે. તમે કોઈ વખત ટ્રાય કરી જોજો. તમે કોઈ હાઈફાઈ હોટલમાં લંચ કરજો, ડિનર કરજો, અથવા તમે કોઈ એક શાંત જગ્યાએ પ્રકૃતિની નજીક લંચ કે ડિનર કરશો તો તમને ફરક લાગશે. હવે અમારો બ્રેકફાસ્ટ આવી ગયો છે વંદે ભારત ટ્રેનમાં, હું તમને બતાવી રહી છું. એકચ્યુઅલી અમે જે ગાંધીનગરથી વાપી આવ્યા હતા ત્યારે બ્રેકફાસ્ટમાં ક્વોન્ટિટી ઓછી હતી, અત્યારે વધારે છે. આ વખત વધારે છે. આ વખતે 1-2 વસ્તુ વધારે છે. હું તમને હમણાં બધું ડિટેલમાં બતાવું છું કે શું શું છે. તો ચોકોપાઈ આપી દીધી છે, બાળકોની ફેવરેટ. તો બાળકો તો પહેલાં એ જ ખાશે.
ત્યારબાદ એક એપલનું જ્યુસ પણ છે. તમે જોઈ શકો છો બટાકાની રસાદાર સબ્જી હતી અને ખમણ, આપણા જે ખમણ આવે છે એ હતા. ઢોકળા નહીં, ખમણ હતા. ઉપમા, મોર્નિંગ બ્રેકફાસ્ટમાં ઘણા લોકો ઉપમા લેતા હોય છે, તો ઉપમા હતું અને એક દહીં હતું અને દહીંની સાથે હતા થેપલા. તો થેપલા 3 નાના નાના થેપલા હતા અને ઇન્સ્ટન્ટ ટીનું પેકેટ હતું. ઇન્સ્ટન્ટ ચા આપણે બનાવવાની હોય છે, ગરમ પાણી લોકો આપતા હોય છે. સુરત પણ આવી ગયું, તમે જોઈ શકો છો. વાપીથી સુરત વંદે ભારત ટ્રેનમાં તો ફટાફટ બધા સ્ટેશન આવી જતા હોય છે. આપણે શાંતિથી બેસવાનું જ હોય છે અને એમાં તમે જો તમારું ફેવરેટ મ્યુઝિક સાંભળો, ફેવરેટ કોઈ શો જુઓ, તો તમારો ટાઈમ આરામથી પસાર થઈ જશે. મીકુ તો એપલ જ્યુસ પીવા માંડી છે, ચીકુ સૂઈ ગઈ છે અને હું મારી ચા, ગરમ પાણી આવી ગયું હતું, પેલા ભાઈ આપી ગયા હતા, તો મેં મારી ચા બનાવી દીધી છે અને હું ચા પી લઈશ. ઘર જેવી ચા તો ના જ કહી શકીએ, પણ તો પણ ચા મળે છે ટ્રેનમાં, એ જ બહુ મોટી વાત છે. તો ચાની તો વસ્તુ અલગ જ છે કે ચા એકલી ચા નથી હોતી, ચા જોડે આપણો અનેરો સંબંધ હોય છે કે શાંતિથી બેસીને ચા પીવાની, કોઈની સાથે મનપસંદ વ્યક્તિ સાથે બેસીને ચા પીવાની. તો એ વસ્તુ, ચાનો સ્વાદ, ચાનો સંઘાત કંઈક અલગ હોય છે. અને તમે જુઓ છો કે હું તમને ફરીથી બહારનો નજારો બતાવી રહી છું અને અત્યારે બરોડા આવ્યું છે. તો બરોડાનું રેલવે સ્ટેશન છે આ. જ્યારે તમે વાપીથી ગાંધીનગર આવશો તો સૌથી પહેલાં સુરત આવશે, ત્યારબાદ બરોડા, અમદાવાદ અને છેલ્લે ગાંધીનગર. હું મ્યુઝિક સાંભળી રહી છું, એકચ્યુઅલી મારા ઓલ્ડ સોંગ સાંભળી રહી હતી અને સચ્ચે ઓલ્ડ સોંગ 4-5 સાંભળ્યા ને તો મને એટલી મજા આવી ને જેની કોઈ વાત નહીં. ચીકુ મીકુ કહેવા માંડ્યા, હું ગાવા પણ માંડી. ચીકુ મીકુ કહેવા માંડ્યા, મમ્મી તું મોટેથી કહું છું. તો એટલું મેં તો જૂના ગીતો મારા સાંભળ્યા. અને બસ હું તમને અત્યારે અમદાવાદ આવી ગયું છે, તો ટ્રેન મોસ્ટ ઓફ ખાલી થઈ ગઈ છે. પેસેન્જર મોસ્ટલી અમદાવાદ ઉતરી ગયા હતા. અમારે ગાંધીનગર જવાનું હતું, તો હું તમને બતાવી રહી છું કેમ કે હવે મારે પ્રોપર શૂટ થશે, તો હું તમને, કેમ કે કોઈ છે નહીં, તો હવે હું તમને બતાવી રહી છું. આ ટાઈપનું જ્યારે સ્ટેશન દેખો અમદાવાદ આવી ગયું છે. આવી રીતના હિન્દીમાં પણ લખેલું આવે છે, ઇંગ્લિશમાં પણ લખેલું આવે છે, પ્રેઝન્ટ સ્ટેશન અહેમદાબાદ, અને ગુજરાતીમાં પણ લખેલું આવે છે. ત્રણેય લેંગ્વેજમાં એ લોકો ઓડિયોમાં બોલતા પણ હોય છે જ્યારે સ્ટેશન આવે ત્યારે, અને આવી રીતના સ્ક્રીનમાં બતાવતા પણ હોય છે. દેખો વર્તમાન સ્ટેશન પાછળ લખ્યું હતું, વર્તમાન સ્ટેશન અમદાવાદ. તો હવે અત્યારે કોઈ છે નહીં, તો હું તમને પ્રોપર ચેર બતાવી રહી છું. નાસ્તો કરવા માટેની જે સીટ, જે નોર્મલી પ્લેનમાં હોય છે, જ્યારે આપણે નાસ્તો કરવા માટે કેવી રીતના નાસ્તો કરતા હોઈએ છીએ એ પ્રમાણેની સીટ હોય છે. તો અને સવારે તો મીન્સ એસી ચાલુ હતું ટ્રેનમાં, તો ચીકુને તો સવારે ઠંડી લાગતી હતી, તેના પપ્પાનો કોટ પણ એને પહેરી દીધો હતો. તો બાળકોને તો એટલું એસી પસંદ નથી આવતું, તો ત્યારે સવારે ઠંડી લાગતી હતી, પછી તો નોર્મલ ટેમ્પરેચર હતું. આ એનો દરવાજો છે, આવી રીતના ખોલવાનું હોય છે અને આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનું હોય છે. તો અમે બસ હવે ગાંધીનગર, અમારું લાસ્ટ ગાંધીનગર જવાના છે અને ગાંધીનગર વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનનું લાસ્ટ સ્ટેશન પણ છે. તો હવે ગાંધીનગર આવી જશે અને આઈ હોપ તમને વાપીથી ગાંધીનગર વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનની મારી જર્ની પસંદ આવી હશે. હું તમને મળું એક નવા વ્લોગમાં. થેન્ક યુ ફોર વોચિંગ.